વર્કિંગ વુમન હોય ને તો પોતાના માટે અને ગૃહિણી હોય ને તો હસબન્ડ કે બાળકો માટે રોજનું ટિફિન બનાવવાનું હોય ને ત્યારે શિયાળામાં આપણે આવતા અનેક શાકભાજીમાં ઓપ્શન પણ હોય અને શિયાળામાં ઠંડકના લીધે વાનગી બગડવાનો ડર પણ ના લાગે. પણ ઉનાળામાં ઓછા મળતા શાકમાં ટિફિનમાં શું આપવું કે જેથી ટિફિનની બધી વાનગી લાંબો સમય સારી રહે અને ગરમીમાં પણ આ ટિફિન ઠંડુ થઈ જાય ને તો પણ એટલું જ ભાવે. તો ચાલો ઉનાળામાં ટિફિનમાં આપી શકાય ને તેવી વાનગીઓ બનાવીએ. તો ટિફિન બનાવવાની શરૂઆત અહીં મેં 300 ગ્રામ ટિંડોરા લીધા છે. પાણીથી ધોઈ અને સાફ કરેલા આ ટિંડોરાને આ રીતે ઉપર અને નીચેનો ભાગ કાઢી લાંબા 4 ટુકડા થઈને એ રીતે કટ કરી લેવાના, જેથી આ ટિંડોરાને ચડવાનો સમય ઓછો લાગે. અહીં આ રીતે મેં બધા ટિંડોરાના ટુકડા કરી અને તૈયાર કરી લીધા છે. આજે આપણે પાણીના ઉપયોગ વગર જ આ શાક બનાવવું છે, જેથી શાક છે ને તે ટિફિનમાં લાંબો સમય સારું રહે. તો ગેસની મીડિયમ ફ્લેમ પર કઢાઈ ગરમ કરવા રાખી દીધી છે, જેમાં 4 ટીસ્પૂન તેલ ઉમેરી અને ગરમ થવા રાખીએ. હવે ગરમ થયેલા તેલમાં અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું, 1/8 ટીસ્પૂન હિંગ ઉમેરશું. ગરમ થતાં તેલમાં બધું તુરંત જ ફૂટી અને ઉપર આવી ગયું છે. તો સાથે સાથે સમારેલા ટિંડોરા પણ વઘારમાં ઉમેરી દઈએ. તેની સાથે 1/4 ટીસ્પૂન હળદર પાવડર અને અડધી ટીસ્પૂન મીઠું પણ ઉમેરી બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે અને અડધી મિનિટ સાતળશું. આજે આપણે પાણીના ઉપયોગ વગર લાંબા સમય સુધી ટિફિનમાં સારું રહે અને સ્વાદમાં પણ ઓરિજિનલ મીઠાશ જળવાઈ રહે ને તેવું શાક બનાવવું છે. માટે આ શાકમાં આપણે અંદર જરા પણ પાણી ના ઉમેરતા ચડતા શાકની કઢાઈને હવે આપણે ઢાંકણ ઢાંકી દઈએ અને ઢાંકણ ઉપર થોડું એવું પાણી ઉમેરશું, જેથી આ પાણીમાંથી થતી વરાળમાં જ ગેસની લો ફ્લેમ પર આ શાક ચડશે. બસ શાક ચડે છે ને એ દરમિયાન વેજીટેબલથી ભરપૂર ટિફિનની બીજી વાનગી બનાવવા માટે ફરી ગેસની ફ્લેમ પર કુકરમાં 2 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી અને ગરમ કરવાનું છે. હવે ગરમ થતાં આ તેલમાં અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું, 1 તમાલપત્ર અને 1 નાનો તજનો ટુકડો સાથે મીઠા લીમડાના પાન અને હિંગ પણ ઉમેરી દઈશું. તુરંત જ થયેલા વઘારમાં લીલા મરચાં અને અડધો ઇંચ આદુના ટુકડા ઉમેરવાના છે. સાથે જ અડધો બાઉલ ગાજરના ટુકડા, અડધો બાઉલ કેપ્સિકમના ટુકડા, અડધો બાઉલ અમેરિકન મકાઈના દાણા અને અડધો બાઉલ ફ્રોઝન લીલા વટાણા ઉમેરશું. બધું સરસ રીતે એક વખત મિક્સ કરી લેવાનું. અહીં શાકભાજી તમારી પસંદગી પ્રમાણે તમે ઉમેરી શકો છો. હવે મસાલામાં 1/4 ટીસ્પૂન હળદર પાવડર સાથે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી એક વખત મિક્સ કરી અને સાતળશું, જેથી હળદરની કચાશ છે ને તે દૂર થઈ જાય. ત્યાર પછી તેમાં સમારેલા ટમેટાના ટુકડા પણ ઉમેરી દઈએ અને સાથે સાથે અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરી મિક્સ કરી દેવાનું છે, જેથી વઘારમાં લાલ મરચાંનો કલર છે ને તે એવો સરસ જળવાઈ રહે અને વાનગી એકદમ સરસ લાલ ચટક થાય. એક વખત મિક્સ કર્યા પછી અહીં મેં અડધો કપ બાસમતી ચોખા છે ને તે 1 કલાક માટે પલાળી અને રાખ્યા હતા. તો ચોખા સરસ પલળી ગયા છે. તો પાણીમાંથી ચોખા નિતારી વઘારેલા વેજીટેબલ્સમાં ઉમેરી દેવાના છે. તમે જો ટિફિનમાં દાળ ભાત ખાઈ અને કંટાળી ગયા હો અને ઠંડા થઈ જાય પછી ખાવાની મજા ના આવતી હોય ને તો આજે આપણે એક સ્વાદિષ્ટ વેજીટેબલ સાથે ગુણોથી ભરપૂર વેજીટેબલ મસાલા પુલાવ કુકરમાં એકદમ ઝડપી અને સહેલી રીતે બનાવીએ છીએ, જે ઠંડા થઈ જશે ને તો પણ એટલું જ ભાવશે. ભાત ઉમેરી અને મિક્સ કર્યા પછી અડધો કપ ભાત સામે 1/2 કપ પાણી ઉમેરશું અને ત્યાર પછી કુકરનું ઢાંકણ ઢાંકી ઢાંકણને સીટી લગાવી દેવાની અને 3 સીટી કરવાની, જેથી કુકરમાં જ એકદમ છૂટો સરસ પુલાવ બને. બીજી સાઈડ ચડતા શાકનું ઢાંકણ ખોલી અને ચેક કરી લઈએ. શાક ચડવાની શરૂઆત તો થઈ ગઈ છે, પણ હજી પૂરું શાક ચડ્યું નથી. તો ફરીથી પાણી ભરેલ ઢાંકણ છે ને તે ઢાંકી અને ગેસની લો ફ્લેમ પર આ શાક ચડવા રાખવાનું છે. એ દરમિયાન અહીં કેરીની સિઝન છે ને તો ટિફિનમાં આપવા માટે મેં છે ને 2 કેસર કેરી પાણીથી સાફ કરી અને લીધી છે. તો કેરીની આ રીતે પહેલાં આપણે છાલ ઉખાડી લેવાની છે. બંને કેરીની છાલ ઉખાડી લીધા પછી જે એરટાઇટ કન્ટેનર આપણે ટિફિનમાં આપવું હોય ને તેમાં આ રીતે કેરીના ટુકડા કરતા જવાના અને ઉમેરતા જવાના. અહીં ગોટલી અલગ કરી બંને કેરીના સરસ ટુકડા થઈ ગયા છે. તો આ કેરીના ટુકડાનું કન્ટેનર તો આપણે ટિફિનમાં આપશું જ, પણ તેની સાથે સલાડમાં આપવા માટે 2 નાના કન્ટેનરમાં મેં ટમેટાની સ્લાઇસ અને કાકડીની સ્લાઇસ કરીને પણ આપી છે.
આટલું કર્યું ને એ દરમિયાન ચડતા ટીંડોરાનું શાકનું ઢાંકણ ઉપર પાણી એકદમ સ્ટીમ થઈ અને ઓછું થઈ ગયું છે અને ઢાંકણ ખોલતા પાણીની એ સ્ટીમને લીધે ટીંડોરા એકદમ સરસ ચડી ગયા છે અને ટુકડા પણ આખા રહ્યા છે. આ રીતે પાણી વગર સ્ટીમમાં ચડેલું આ શાક છે ને તે અંદરથી મીઠાશવાળું બને છે. તો આ સમયે આ ચડેલા ટીંડોરામાં 2 ટમેટાના લાંબા સમારેલા ટુકડા છે ને તે ઉમેરી દઈશું. સાથે જ મસાલામાં 1/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન ગરમ મસાલા પાવડર ઉમેરવાનો છે. મીઠું અને હળદર તો આપણે પહેલાં જ ઉમેરી દીધા હતા, માટે બધું મિક્સ કરતા જઈ અને શાકને સાતળશું, જેથી ટમેટાં પણ થોડા એવા સોફ્ટ થઈ જાય અને મસાલા પણ મિક્સ થઈ અને સતળાઈ જાય. લગભગ 1 મિનિટ સાતળ્યા પછી ટીંડોરાનું એકદમ કોરું છતાં અંદરથી મીઠાશવાળું શાક બની અને તૈયાર થઈ ગયું છે. તો થોડી એવી સમારેલી કોથમીર પર ઉપરથી ઉમેરી દેવાની છે. આ શાક છે ને તે લાંબો સમય સુધી સારું રહે છે અને ટિફિનમાં ઠંડુ પણ ખાવ ને તો એટલી જ મજા આવે છે. હવે બીજી સાઈડ કુકરમાં બનાવેલ વેજીટેબલ પુલાવ પણ બની ગયો છે. તો કુકરનું ઢાંકણ પણ ખોલી લઈએ. સુગંધીદાર અને એકદમ માપના પાણી સાથે ભાતનો દાણે દાણો છૂટો રહ્યો છે અને દાણો પણ પ્રેસ કરતાં અંદર સુધી ચડી પણ ગયો છે. કુકરમાં બનેલા આ વેજીટેબલ પુલાવમાં સમારેલી કોથમીર પણ ઉમેરી દઈશું. શાક અને પુલાવ તો બની ગયા, પણ રોટલી વગરનું કાંઈ ટિફિન થોડું કહેવાય. તો અહીં મેં રોટલીનો લોટ પણ બાંધી અને રાખ્યો છે. તો કૂણવાયેલા આ લોટને મસળ્યા પછી રોટલી બનાવશું. તો તેના માટે જે સાઈઝની રોટલી બનાવી હોય ને તેવો લુઓ બનાવી લેવાનો અને ત્યાર પછી કોરા લોટની મદદથી રોટલી વણી લેવાની છે. અને ટિફિનમાં આપવા માટે રોટલી જેટલી વધારે પતલી બનાવો ને એટલી જ જમવા સમયે છે ને ટિફિનમાં રોટલી ખાવાની મજા આવે છે. વણાયેલી રોટલીને ગરમ થયેલા તવા પર શેકવા માટે ઉમેરી દેવાની છે. એક બાજુ થોડી એવી રોટલી શેકાઈ જાય ને એ દરમિયાન હવે સાથે સાથે બીજી રોટલી પણ વણવા લાગશું. હવે ફરી શેકાતી રોટલીની સાઈડ ચેન્જ કરી લેવાની છે અને એ બાજુ રોટલી થોડી એવી શેકાઈ જાય ને ત્યારે તવા પરથી આ રોટલીને ડાયરેક્ટ ફ્લેમ પર લઈ અને શેકી લેવાની. બંને બાજુ જોઈએ તેવી શેકાઈ ગયા પછી શેકેલી રોટલીને તવા પરથી નીચે ઉતારી લઈએ અને કિનારી સુધી વ્યવસ્થિત ઘી લગાવી લેવાનું, જેથી રોટલી સુકાઈ ના જાય અને જમવા ટાઈમે પણ આ રોટલી એવી સોફ્ટ રહે. બનેલી બધી રોટલીને હવે ગરવામાં રાખી અને ઢાંકી દઈએ, જેથી તે કડક ના થઈ જાય. હવે ટિફિનના ખાનામાં બધું જ પીરસવાનું છે. તો હવે એક ખાનામાં કુકરમાં બનાવેલ સ્વાદિષ્ટ વેજીટેબલ પુલાવ પણ પીરસી લઈશું. વેજીટેબલ પુલાવ પીરસાઈ જઈને એટલે હવે બીજા ખાનામાં પાણીના ઉપયોગ વગર બનાવેલું ટીંડોરાનું શાક જે અંદરથી મીઠાશવાળું બન્યું છે તે પણ પીરસી લઈએ. ટીંડોરાના શાક સાથે આ રીતે દરેક રોટલીને આવી રીતે અલગ અલગ ફોલ્ડ કરી એક પછી એક ટિફિનના ખાનામાં ગોઠવી દેવાની છે, જેથી બંધ ટિફિનમાં પણ મોઇસ્ચરના કારણે પાણીવાળી આ રોટલી ના થઈ જાય. સાથે ઠંડા કન્ટેનરમાં છાશ પણ ઉમેરી દેવાની અને છાશ પણ વધુ સમય ઠંડી રહે ને તે માટે 4 થી 5 બરફના ટુકડા પણ ઉપરથી ઉમેરી દેવાના છે. બસ આવી ઠંડી છાશ સાથે કાકડી ટમેટાનો સલાડ હોય, મીઠી કેરીના ટુકડા હોય, ટિફિન ઠંડુ થઈ જાય ને તો પણ ભાવે તેવી બધી જ વાનગી હોય ને તો ઉનાળામાં પણ આવું ટિફિન ખાવાની મજા જ આવી જાય. તો ફ્રેન્ડ્સ, ઉનાળામાં ખાઈ શકાય તેવી બધી વાનગીઓ સાથેનું આજે ફૂલ ટિફિનનું એક ઓપ્શન બતાવ્યું છે. આ સિવાય ઉનાળામાં ટિફિનમાં શું શું આપી શકાય તે પણ જરૂરથી લખી અને કહેજો. સાથે ટિફિનની આ બધી રેસીપી જો તમને ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. અને જો રોજ તમારે ટિફિન બનાવવાનું હોય ને તો એક વખત આ મારી રીતે પણ જરૂરથી ટિફિન બનાવજો. ઘરમાં બધાને ચોક્કસ ભાવશે જ અને તમારા વખાણ પણ થશે. સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પણ પ્રેસ કરજો. સાથે જ અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.